નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇંગ્લિશનું જે છઠ્ઠું ચેપ્ટર છે આઈ લવ યુ ટીચર એના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોવાના છે અને આખી સ્વાધ્યાય પોથીમાં જે ટૂંકમાં આપેલું છે એ બધું જોવાનું છે. તો આપણે વિડીયો શરૂ કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ વિડીયો તમને મળતા રહે. આની પહેલા આપણે 5 પાઠના સ્વાધ્યાય પોથીના વિડીયો મૂકેલા છે, એ ઉપરાંત એના ભાષાંતરના વિડીયો પણ મૂકેલા છે. તો જે વિદ્યાર્થીઓએ ન જોયા હોય તો જોઈ લેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલા જ છે રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર દેવાના છે. એમાં પહેલો પેરેગ્રાફ અહીંયા આપેલો છે, જેમાં પહેલો ક્વેશ્ચન છે, વાય વર હેલન્સ પેરેન્ટ્સ વરીડ. હેલનના માતા પિતા શા માટે ચિંતાતુર હતા? તો કે હેલેન્સ પેરેન્ટ્સ વર વરીડ બીકોઝ સિન્સ શી વોઝ ડેફ શી ડીડ નોટ લર્ન ટુ સ્પીક. કારણ કે એ બેરી હતી, એને કારણે એ બોલતા શીખી શકી નહીં. બીજો ક્વેશ્ચન છે, વોટ વોઝ મિસ સુલિવન. મિસ સુલિવન શું હતી? મિસ સુલિવન વોઝ અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ. એટલે કે મૂંગા અને બેરા માટેની શિક્ષિકા હતી. બીજો પેરેગ્રાફ અહીંયા તમે જોઈ શકો છો, આઈ સ્ટીલ રિમેમ્બર વાળો. એનો પહેલો ક્વેશ્ચન છે, વોટ ડીડ મિસ સુલિવન ગીવ હેલન અને વોટ ડીડ હેલન ડુ વિથ ઇટ. મિસ સુલિવને શું આપ્યું અને શું કર્યું હેલને તેનું? તો મિસ સુલિવન ગેવ અ ડોલ ટુ હેલન. હેલન પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ. થોડીક વાર માટે રમી અને એને ઢીંગલી આપી હતી. વોટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ ફોર હેલન. હેલન માટે એક રોમાંચક અનુભવ શું હતો? તો વેન Miss Sullivan made some finger movements on Helen's palm, it was an exciting experience for her. Why was Helen thrilled? રોમાંચક શું કામ થઈ ગઈ? રોમાંચિત શું કામે થઈ ગઈ? તો Helen was thrilled because she succeeded in correctly imitating the finger movement of Miss Sullivan. Imitating નો મતલબ છે નકલ કરવી. તો જે મિસ સુલિવાન કરતી હતી એ જ હેલને કરી, એવી જ નકલ કરી, જેથી રોમાંચિત થઈ ગઈ હતી. Which was the first word that Helen learned? પહેલો કયો શબ્દ હેલન શીખી હતી? The first word that Helen learned was doll. પહેલો શબ્દ હતો એ ડોલ હતો, જે હેલન શીખી હતી. હવે ત્રીજા પેરેગ્રાફના આપણે પ્રશ્ન જવાબ જોઈ લઈએ. ત્રીજો સમ ડેઝ લેટર વાળો છે. એમાં પહેલો ક્વેશ્ચન છે, વોટ ડીડ ધ ટીચર સડનલી ડુ. Suddenly the teacher put Helen's hand under the water tap. નળની નીચે મૂકી દીધો અચાનક એનો હાથ ટીચરે. ત્યાર પછી બીજો જે ક્વેશ્ચન છે, what did the teacher do on Helen's palm? As the cool flow of the water ran over one hand, the teacher spilled water on Helen's other palm. એના એક હાથમાંથી ઠંડો પ્રવાહ જતો હતો અને બીજા હાથમાં એને વોટર એવો શબ્દ લખ્યો. What awakened Helen's soul? કોણને કારણે આત્મા એનો જાગી ઉઠ્યો. તો ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ એન્ડ સ્પેલિંગ ધેર નેમ્સ ઓન ધ પામ અવેકન્ડ હેલન્સ સોલ. જે જુદી જુદી વસ્તુઓ હતી એના સ્પેલિંગ ને નામ જે એની હથેળીમાં લખવામાં આવતા હતા એને કારણે એનો આત્મા જાગી ઉઠ્યો. હાઉ વોઝ હેલન કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ? હેલન વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ વર્ડ્સ. શબ્દોથી દુનિયા સાથે સંકળાયેલી હતી. હવે ચોથો પેરેગ્રાફ જોઈએ. ચોથો પેરેગ્રાફ જે છે એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, હાઉ વુડ મિસ સુલિવાન એન્ડ હેલન કોમ્યુનિકેટ? ઇફ હેલન હેડ અ ક્વેશ્ચન ટુ આસ્ક she would write something on Miss Sullivan's palm and in turn Miss Sullivan would write into Helen's palm as people talk into baby's ear. જેમ માણસો નાના બાળકના કાનમાં બોલે એવી રીતે આ લોકો એકબીજાના હાથમાં લખીને પ્રશ્નો પૂછતા હતા. બીજો ક્વેશ્ચન છે, એવરીથિંગ અરાઉન્ડ હેલન વોઝ ફૂલ ઓફ લાઈફ એન્ડ જોય બીકોઝ. તો એવરીથિંગ અરાઉન્ડ હેલન વોઝ ફૂલ ઓફ લાઈફ એન્ડ જોય બીકોઝ હર ટીચર સેટિસ્ફાઈડ હર ક્યુરિયોસિટી. ક્યુરિયોસિટી એટલે જિજ્ઞાસા, નવું નવું જાણવાની જે એની વૃત્તિ હોય એને જિજ્ઞાસા કહેવાય. તો એને જેટલી પણ જિજ્ઞાસા ઉત્પન્ન થતી હતી એ સંતોષતી હતી એની ટીચર છે એ. હવે પાંચમો પેરેગ્રાફ છે, એના ક્વેશ્ચનની વાત કરીએ તો ફર્સ્ટ ક્વેશ્ચન એનો છે,
on what was the second stage of learning based. બીજું જે તબક્કો હતો શીખવાનું શેના ઉપર આધારિત હતો? The second stage of learning was based on the sense of touch. અડવાની જે એની સંવેદના છે, સ્પર્શની સંવેદના છે, એના ઉપર આધારિત હતો. How did Helen learn to speak? હેલન કેવી રીતે બોલતા શીખી? Miss Sullivan would speak a word and ask Helen to touch her lips and throat. Throat એટલે ગળું, lips એટલે હોઠ. And in this way Helen learned to speak through the movement of the lips and the vibration એટલે કે ધ્રુજારી in the throat. જે ગળાની ધ્રુજારી હતી ને હોઠનું હલનચલન હતું એના દ્વારા એ બોલતા શીખી. How did the sense of touch help Helen in learning words? Helen learned to speak through the movement of the lips and vibration in the throat. When was Helen delighted? Helen was delighted when she uttered her first word. પહેલો શબ્દ જ્યારે એ બોલી ત્યારે એને ખૂબ આનંદ થયો હતો. પાંચમો ક્વેશ્ચન છે, what did Helen do after uttering the first word? પહેલો શબ્દ બોલ્યા પછી એને શું કર્યું? After uttering the first word, Helen started talking with her toys, stones, trees and birds in the garden. છઠ્ઠો આપણો પેરેગ્રાફ જે છે એમાં પહેલો ક્વેશ્ચન, what was unique about Miss Sullivan? Whenever anything delighted or interested Helen, Miss Sullivan would talk about that as if she were a little girl herself. જાણે નાનકડી છોકરી હોય એવી રીતે એની સાથે વાત કરતી. સેકન્ડ ક્વેશ્ચન છે, even when Helen studied seriously. So even when Helen studied seriously, it seemed more like play than work. કામ કરતા એને રમવા જેવું વધારે લાગતું હતું. Why did Helen remembered everything she was taught? So Helen remembered everything she was taught because her teacher made all the subject very interesting. બધા વિષયોને રસપ્રદ બનાવીને શીખવાડવામાં આવતા હતા. સાતમો જે પેરેગ્રાફ છે એનો પહેલો ક્વેશ્ચન આપણે જોઈએ. તો પહેલો ક્વેશ્ચન છે, why does Helen say that she was on the path to becoming a well-educated person? So Helen says that she was on the path to becoming a well-educated એટલે કે ખૂબ જ સારા શિક્ષિત ભણેલા person because she made maximum use of all the opportunities given to her to develop her abilities. Second છે, what shows that Helen was a confident person? Helen was a confident person because she visited the White House to meet President Cleveland. ક્લેવલેન્ડને મળી હતી વ્હાઇટ હાઉસમાં જઈને. એના ઉપરથી લાગે છે કે એકદમ આત્મવિશ્વાસુ વ્યક્તિ હતી. હવે આઠમો જોઈએ. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન, where did Helen move to in 1890? How old was she? In 1890, at the age of 10, Helen moved to the Perkins Institution. Perkins જે સંસ્થા હતી, પરકિન્સ સંસ્થાની અંદર એ ગઈ હતી, 10 વર્ષની હતી ત્યારે. Why did Helen's loneliness એટલે કે એકલતાપણું disappear એટલે અદ્રશ્ય થયું? તો Helen's loneliness એટલે કે એકલતાપણું દૂર થયું. શું કામે દૂર થયું? તો કે disappeared because she could make friends with the other blind children in the Perkins Institution. ત્યાં બીજા આંધળા બાળકો હતા એની સાથે એને મિત્રતા કેળવાઈ ગઈ હતી એટલે. થર્ડ ક્વેશ્ચન છે, what did Helen learn at the Perkins Institution? ત્યાં શું ભણી હતી? તો Helen learnt Latin, German and arithmetic at the Perkins Institution. નવમો જે પેરેગ્રાફ છે એમાં પહેલો ક્વેશ્ચન અહીંયા તમે જોઈ શકો છો કે why was moving to the Cambridge school at a great achievement for Helen? A great achievement. Moving to the Cambridge school was a great achievement for Helen because she was blind, deaf and could hardly communicate. માંડ બોલી શકે એવી હતી. Why was Helen disturbed before the exam? Helen was disturbed because she lost her father just before the exam. એક્ઝામની પહેલા જ એના પિતાનું મૃત્યુ થઈ ગયું. How did Helen appear for her exams? A teacher spelled out the questions in her hand and Helen typed out the answers.
ટીચર એના હાથમાં પ્રશ્ન લખતા અને આ જવાબને ટાઈપ કરતી ટાઈપરાઇટરની મદદથી. હેલન વોઝ ફૂલ ઓફ જોય બીકોઝ શી હેડ પાસ્ડ ઓલ ધ સબ્જેક્ટ. બધા સબ્જેક્ટમાં પાસ થઈ ગઈ હતી. 10મો પેરેગ્રાફ છે એ જોઈએ. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન, વોટ શોઝ ધેટ હેલન વોઝ ડિટરમાઇન્ડ ટુ સ્ટડી એટ ધ કોલેજ. હેલન ન્યૂ ધેટ there were difficulties in her way but she eager to overcome them. ઓવરકમ એટલે જીતી લેવું. જેને એની મુશ્કેલીઓ આવશે એ મુશ્કેલીઓને જીતી લેશે, મુશ્કેલીઓનો સામનો કરશે. How did Helen study at the Radcliffe College? The lectures were spelled into Helen's palm as rapidly and she would note down whatever she remembered when she went back home. એ જ્યારે ઘરે આવતી ને ત્યારે એને જેટલું યાદ હોય એ લખતી. એના હાથની અંદર લેક્ચર લખવામાં આવતા હતા. 11મો જે પેરેગ્રાફ છે એમાં આપણે ક્વેશ્ચનની વાત કરીએ તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, વાય વોઝ હેલન પ્રાઉડ? હેલન વોઝ પ્રાઉડ બીકોઝ શી વોઝ ધ ફર્સ્ટ ડેફ બ્લાઇન્ડ પર્સન ટુ અર્ન અ બેચલર ઓફ આર્ટ્સ ડિગ્રી. BA જેને કહેવાય છે, બેચલર ઓફ આર્ટ્સ, સ્નાતક. બેચલર એટલે કોલેજની ડિગ્રી. ટૂંકમાં કહીએ તો કોલેજની ડિગ્રી મેળવનારી પહેલી હતી જે આંધળી પણ હતી અને મૂંગી પણ હતી અથવા બેરી પણ હતી. વોટ વોઝ ધ ગોલ ઇન હેલન્સ લાઈફ? ધ ગોલ ઇન હેલન્સ લાઈફ વોઝ ટુ સ્પ્રેડ અવેરનેસ રિગાર્ડિંગ ધ પુઅર, એટલે બિચારા ગરીબ નહીં. નિગ્લેક્ટેડ એટલે કે જેની અવગણના થતી હોય. સ્ટેટ ઓફ ધ બ્લાઇન્ડ, ધેર ઇનેટ એબિલિટી એન્ડ ધેર ઇન્સ્પિરેશન. ત્રીજો ક્વેશ્ચન છે, હેલન હેડ ટુ રેઝ ધ ફંડ. Helen had to raise funds not only to sustain એટલે જીવતા રહેવું, ટકાવી રહેવું, living for herself, but also to start project to remove darkness and miseries from the lives of the other blind people. Helen strongly felt that she must give the others what she had gained from her teacher Anne. જે એની ટીચર એન હતી, એન સુલિવાન, એની પાસેથી એને જે મળ્યું હતું એ બીજાને એ આપવા માંગતી હતી. હવે 12મું, એમાં પહેલો ક્વેશ્ચન છે, વાય વોઝ હેલન વરીડ? હેલન શું કામ ચિંતાતુર હતી? હેલન વોઝ વરીડ બીકોઝ હર ટીચર્સ આઈસાઇટ એટલે કે નજર, દ્રષ્ટિ, વોઝ વર્સિંગ ડે બાય ડે એન્ડ શી કુડ નોટ સી ક્લિયરલી. વાય ડઝ હેલન સે ધેટ હર ટીચર સેક્રિફાઇસ્ડ her eyesight for her? Helen says that her teacher sacrificed her eyesight for her because she ignored her problem and continued to help Helen, and as a result she lost her eyesight completely and became blind. આંધળી બની ગઈ સંપૂર્ણ. Third, if Miss Sullivan had no supported and encouraged Helen to learn, તો શું થાત? તો if Miss Sullivan had not supported and encouraged Helen to learn, she would not have enjoyed the beauty of the world. Which sentence shows that Helen was very close to her teacher? I cannot think myself apart from her. This sentence shows that Helen was very close to her teacher. Write whether the sentences are true or false. આપણે true false કહેવાનું છે. Helen Keller was mute and deaf. False. કારણ કે એ પેલા મ્યુટ મતલબ કે મૂંગી નહોતી, આંધળી અને બહેરી હતી, પછી મૂંગી થઈ બહેરી હોવાને કારણે, એટલે ફોલ્સ આવશે. મિસ સુલિવાન વોઝ અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ, તો ટ્રુ. ધ ફર્સ્ટ વર્ડ ધેટ હેલન લર્ન્ટ વોઝ વોટર. ના, ડોલ શીખી હતી સૌથી પહેલા, ડોલ, DOLL, એટલે ફોલ્સ આવશે. મિસ સુલિવાન સેટિસ્ફાઈડ હેલન્સ ક્યુરિયોસિટી. યસ, ટ્રુ. The second stage of learning was based on finger movement. False. કારણ કે જે સેકન્ડ સ્ટેજ હતું એ સેન્સ ઓફ ટચ હતું, એટલે એ ફોલ્સ આવશે. At the Radcliffe College, lectures were spelled into Helen's palm. Yes, true. Helen Keller could not complete her graduation. False. કારણ કે એને કોલેજ પૂરી કરેલી હતી. Miss Sullivan sacrificed her eyesight for Helen. Yes, true. હવે આપણે બ્લેન્ક આપી છે, એ બ્લેન્કને કરેક્ટ વર્ડથી પૂરવાની છે જે આપણે બ્રેકેટમાં આપેલા છે.
તો સૌથી પહેલાની અંદર પહેલી જે બ્લેન્ક છે એમાં એગર આવશે, પછી ડિક્લેર્ડ આવશે, પછી રિઝલ્ટ્સ આવશે એન્ડ થ્રિલ્ડ આવશે. ત્યાર પછી બીજાની અંદર અવેકેન્ડ, પછી સોલ, પછી મિઝરી, પછી ઇમોશનલી. થર્ડની અંદર સૌથી પહેલા અટર, પછી સેકન્ડમાં કન્ટિન્યુડ, પછી કોમ્યુનિકેશન એન્ડ ડિસ્ટર્બ્ડ. ફોર્થની વાત કરીએ તો પહેલામાં એક્સ્ટ્રીમલી, સેકન્ડમાં પ્રોગ્રેસ, થર્ડમાં સિરિયસલી એન્ડ ફોર્થમાં નિગ્લેક્ટેડ. આ 4 શબ્દ આવશે. પાંચમાની વાત કરીએ તો પાંચમાની અંદર સૌથી પહેલા ઓપોર્ચ્યુનિટી, સેકન્ડમાં સપોર્ટ, થર્ડમાં એબિલિટીઝ એન્ડ ફોર્થમાં કોન્ફિડન્સ. છઠ્ઠા જે પેરેગ્રાફની વાત કરીએ તો એમાં પહેલામાં બેરલી, બીજામાં રિમેમ્બર, ત્રીજામાં આઈસાઇટ, ચોથામાં ક્લિયરલી. સાતમામાં ફર્સ્ટમાં આવશે સેટિસ્ફાઈ, પછી સેકન્ડમાં ક્યુરિયોસિટી, થર્ડ સ્ટેજ અને ચોથાની અંદર પ્રોવાઈડ આવશે. ત્યાર પછી વાત કરીએ તો અહીંયા શોર્ટ નોટ આપેલી છે જેમાં તમને પોઈન્ટ આપેલા છે ને પોઈન્ટ ઉપરથી આપણે લખવાની છે. તો તમે અહીંયા એ લખી શકશો. તમે સ્ટોપ કરીને પણ અહીંયા લખી શકશો. એને થોડી વાર માટે સ્ટોપ કરી અને નીચે પણ જે છે તો અહીંયા તમારી પૂરી શોર્ટ નોટ છે, અહીંયા પહોંચીને તમે સ્ટોપ કરી અને લખી શકશો. એવી જ રીતે સેકન્ડ છે. પહેલી જે હતી એ હેલન અ ગિફ્ટેડ લર્નર અને સેકન્ડ જે છે એ છે એન સુલિવાન અ વન્ડરફુલ ટીચર. એમાં પોઈન્ટ પણ આપેલા છે. તમે આને અત્યારે પણ સ્ટોપ કરી શકશો. અને આમાંથી લખી શકશો. તો હવે આપણે આગળ વધીએ. એ છે ચેન્જ ઇનટુ ધ ઇનડાયરેક્ટ સ્પીચ. જો ઇનડાયરેક્ટ અને ડાયરેક્ટ એના મેં વિડીયો પણ મૂકેલા છે, જેથી 3 કે 4 વિડીયો છે તમે સમજી શકશો એમાં, અને પ્રેક્ટિસ પણ કરાવેલી છે. પણ હવે જે નેક્સ્ટ 2024ની અંદર પરીક્ષા આવવાની છે એમાં તો ચેન્જ થઈ ગયું છે, એટલે હવે આપણે ડાયરેક્ટ અહીંયા જોઈ લઈએ. ધ કિંગ સેડ ટુ મિલેનિયન, આઈ ડોન્ટ થિંક યુ કેન વિન ધ રેસ. તો અહીંયા પહેલું કે ધ કિંગ ટોલ્ડ મિલેનિયન, સેડનું ટોલ્ડ કરી નાખ્યું અને પછી સંયોજક ધેટ આવે. આઈ એટલે કોણ? તો કે કિંગ એટલે હી ડીડન્ટ થિંક હી કુડ વિન ધ રેસ. તો મિલેનિયન said, I am sure I can win. Millennium replied that he was sure he could win. Atlanta said, how can you be so sure of your victory? So Atlanta asked the Millennium how he could be sure of his victory and added that કેમ તો કે અહીંયા હજી એક વાક્ય છે કે no man can beat me in the race. So added that no man could beat her in a race. Millennium said, I have made up my mind and I must run. Millennium replied her that he had made up his mind and he must run. આગળનું જોઈએ. બીજો પેરેગ્રાફ આપ્યો પેસેન્જર, take this heavy bag to my office. Passenger told coolie to take that heavy bag to his office. માયની જગ્યાએ his આવશે. Coolie, sir, it will cost more. Coolie greeted passenger and told that it would cost more. Passenger, don't worry, I will pay 100 rupees for it. અહીંયા રવિ આવી ગયું છે, ભૂલમાં પેસેન્જર લખવાનું છે, એ યાદ રાખજો. અહીંયા પેસેન્જર આવશે. Passenger told him not to worry and added that he would pay 100 rupees for it. Coolie, thank you, sir. How kind you are. So Coolie thanked and greeted him and exclaimed with praise that he was very kind. Third છે Richa, hi Veena, how are you? So
તો Richa greeted Vanita and asked how she was. Vanita, I am fine, thank you. So Vanita replied that she was fine and thanked her. Richa, what did you do during the Diwali vacation? Richa asked her what she had done during Diwali vacation. Vinita, we had a camp in Rampur. We were 30 girls. So Vinita replied that they had a camp in Rampur and added that they were 30 girls. સિક્સ્થ છે અહીંયા ડાયલોગ આપ્યો છે એના ઉપરથી આપણે આન્સર આપવાના છે તો અહીંયા ક્વેશ્ચન આન્સર આપણે જોઈ લઈએ. ફોર વોટ ડઝ મોન્ટુ વોન્ટ હિઝ ફાધર્સ પરમિશન. તમે પહેલા તો છે ને પેરેગ્રાફ એકદમ સારી રીતે વાંચી લેવાનો. ક્વેશ્ચન વાંચીને પેરેગ્રાફમાં શોધવા નહીં જતા. પહેલા એકવાર પેરેગ્રાફ વાંચી લેજો, પછી ક્વેશ્ચન વાંચીને પાછા પેરેગ્રાફમાં જોવા જજો. For what does Montu want his father's permission? Montu wants his father's permission for a tour to the Andaman and Nicobar Island. Which places will Montu visit? Montu will visit the seashore એટલે કે દરિયા કિનારો, temples એટલે મંદિર, and cellular jail જે દરિયાની અંદર આવેલી છે. How will Montu travel to reach the Andaman and Nicobar Island? Montu will travel by train first and then by a steamer. What is the tour fee and what does it include? The tour fee is rupees 8,000 per student. It includes travel, boarding and other expenses. ત્યાર પછી write a paragraph in about 125 words. એમાં my neighbors એટલે કે મારા પાડોશી અને બીજો એક છે, મેં બંનેના આન્સર આપેલા છે તો આપણે ફર્સ્ટ જોઈએ my neighbors. Mr. and Mrs. Patel are my neighbors. They live in the house next to mine. મારા ઘરની બાજુના જ ઘરમાં રહે છે. Mr. Patel is an engineer and Mrs. Patel is a school teacher. They have 2 children. એને 2 બાળકો છે. Elder son મોટો દીકરો and younger daughter નાની દીકરી. Son's name is Raju and daughter's name is Dimple. They are educated, કલ્ચર્ડ એન્ડ હેલ્પફુલ. તેઓ એકદમ શિક્ષિત, સંસ્કારી અને મદદગાર છે. They are always ready to help neighbors. એ હંમેશા પાડોશીઓની મદદ કરવા માટે તૈયાર હોય છે. When they get time, they come to our house. મતલબ કે જ્યારે એ ફ્રી થાય ત્યારે અમારા ઘરે આવે છે. We play with their children. અમે તેના બાળકો સાથે રમીએ છીએ. Mr. Patel and Mrs. Patel have talking with my parents on current political issues. Sometimes they also have dinner with us. Mr. Patel is always ready if we need help in anything. If someone from our family is sick, they take all the responsibility for the hospital. Mrs. Patel often helps us with homework. We celebrate every festival together. We all burst crackers in Diwali. ફટાકડા ફોડીએ છીએ and play with colors in Holi. રંગોથી રમીએ છીએ. Our neighbors are very good and helpful. ખૂબ સારા અને મદદગાર છે. સેકન્ડ જે છે my state ગુજરાત. તો અહીંયા પણ આપણને પોઈન્ટ આપેલા છે અને પોઈન્ટ ઉપરથી જ આપણે લખવાનું છે. તો આપણે જોઈ લઈએ. સૌથી પહેલા ગુજરાત is situated in the western direction of India. એટલે કે ભારતની પશ્ચિમે આવેલું છે. And it was formed in May 1960. 1960માં એની સ્થાપના થઈ. ગુજરાત is a very developed state. વિકસિત રાજ્ય છે. ગુજરાત has chemical industry, pharmaceutical industry, diamond industry. આવી ઇન્ડસ્ટ્રી આવેલી છે અહીંયા. એટલે કે ઉદ્યોગ. Diamond industry is famous all over the world. Gujarat is also leader in textile industry. Textile industry માં પણ આપણે આગળ પડતા છીએ. પટોલાસ આ ટેક્સટાઇલ એટલે કાપડ ઉદ્યોગ જે આપણું છે
પટોલાઝ હિયર આર ફેમસ ઓલ ઓવર ધ વર્લ્ડ. પટોળા છે એ આખી દુનિયામાં પ્રખ્યાત છે. ડ્યુ ટુ ધ લોંગ કોસ્ટ લાઇન એટલે કે લાંબો દરિયા કિનારો હોવાને કારણે સોલ્ટ પ્રોડક્શન ઇઝ હાઈ ઇન ગુજરાત. મીઠાનું ઉત્પાદન પણ વધારે થાય છે. ક્રોપ પ્રોડક્શન ઇઝ વેરી હાઈ ઇન ગુજરાત એટલે કે પાકનું ઉત્પાદન પણ વધારે થાય છે. ગુજરાત ઇઝ અ વેરી ડેવલપ્ડ સ્ટેટ ઇન એગ્રીકલ્ચર. ખેતીવાડીમાં વિકસિત રાજ્ય છે. સરદાર સરોવર ડેમ ઇઝ બિલ્ટ ઓન નર્મદા રિવર. ધીસ ડેમ પ્રોવાઇડ્સ એટલે કે પૂરું પાડે છે વોટર એન્ડ ઇલેક્ટ્રિસિટી ટુ ગુજરાત એન્ડ નેબરિંગ સ્ટેટ. આજુબાજુના આપણા પડોશી રાજ્યો અને ગુજરાતને વીજળી અને પાણી આપે છે. ગ્રેટ પીપલ લાઈક. મહાન જે લોકો હતા, નેતાઓ હતા, જેવા કે મહાત્મા ગાંધી, સરદાર પટેલ, મોરારજી દેસાઈ વેર બોર્ન ઇન ગુજરાત. Festivals like મકર સંક્રાંતિ, નવરાત્રી and જન્માષ્ટમી are celebrated in ગુજરાત. હવે લાસ્ટ ક્વેશ્ચન આપણો છે, રાઇટ અ રિપોર્ટ ઇન અબાઉટ 60 words on how the sports day was celebrated in your school. આપણે જે રમત ગમત દિવસ છે એ કેવી રીતે ઉજવેલો એના વિશે એક રિપોર્ટ લખવાનો છે. અહીંયા પણ આપણને પોઈન્ટ આપેલા છે અને પોઈન્ટ અનુસાર જ અહીંયા આપણે લખવાનો હોય છે. તો આપણે જોઈ લઈએ. સૌથી પહેલા ધ એન્યુઅલ સ્પોર્ટ્સ ડે એટલે કે વાર્ષિક રમતોત્સવ કે રમત ગમત દિવસ ઓફ માય સ્કૂલ વોઝ સેલિબ્રેટેડ ઓન 16th December this year. First there was a march passed by all the participants. After the welcome speech by our sport teacher Sri Gandhi, our principal gave a speech asking us to play with sportsmanship. There were many events like running, high jump, long jump and disc throw. Team games like basketball, football and cricket were also played. Our teachers were referees and judges for the day. There was a festival-like atmosphere in the school. The mayor, Sri Kothari, was the chief guest. Shekhar Patel was selected the best sportsman. The chief guest gave a speech congratulating the winners and encouraging the rest of the participants. તો અહીંયા આપણો છઠ્ઠો પાઠ છે એ પૂરો થાય છે. મિત્રો વિડીયોને લાઈક અને શેર કરજો જેથી બીજા મિત્રો સુધી પહોંચી શકે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળશું.